गुजरात में रेकॉर्ड ब्रेक 1026 केस कुल 50,462 पर आंकड़ो पहुंचो 24 कलाक में 34 लोगों मौत। सूरत की स्मीमेर हॉस्पिटल में दाखिल रत्न कलाकार वीडियो वायरल हॉस्पिटल की बेदरकारी मुद्दे हैया वराड़ ठालवी। वडोदरा में पकड़ाई नकली सैनिटाइजर बनावनारी फैक्टरी एक आरोपी साथ लाखों ने मुद्दा माल जब्त। जूनागढ़ की तुड़जा भवानी हॉस्पिटल ने कोविड हॉस्पिटल जाहिर कराता स्थानिकों विरोध हॉस्पिटल द्वारा दूषित पानी छोड़वा सामे वांधो। जामनगर में मास्क न पहेरवा बदल हवे थी 500 नो दंड बीजी वक्त पकड़ाया तो 750 नो दंड लोगों में फफड़ाट। राजकोट कॉर्पोरेशन खाते सफाई कामदारों की भर्ती मुद्दे उम्मीदवारों होबाड़ो सोशल डिस्टन्स पर खोरवायो। स्वागत है आपनु मेट्रो न्यूज में हूँ आपनी साथे फाल्गुनी। समाचारों की बात करिए, राज्य में कोरोना कहर रेकॉर्ड ब्रेक रीते वधी रह्यो छे। आज रेकॉर्ड ब्रेक 1026 पॉजिटिव केस राज्य में नोंधाया छे। आ साथे ज राज्य में हवे आंकड़ो 50,000 ने पार पहुंची चुक्यो छे। छेल्ला 24 कलाक में प्रथम वक्त 1,000 जेटला पॉजिटिव केस सामे आव्या छे राज्य में। आ साथे ज आंकड़ो हवे 50,462 पर पहुंची चुक्यो छे। 37 दिवस बाद 34 दर्दियों के जेना मौत निपजा छे। 37 दिवसे आ प्रकारे मौतनो आंकड़ो पण सामे आव्यो छे। साथे साथे नवा केस की संख्या पण रेकॉर्ड ब्रेक रीते 1,000 थी वधु नोंधाई छे। सौथी वधु सूरत में 298 केस तो अमदावाद में 199 पॉजिटिव केस सामे आव्या छे। आ तरफ दाहोद, भावनगर, गांधीनगर, बनासकांठा के क्या तमाम जिल्लाओं में आ प्रमाणे संक्रमण सामे आवी रह्यु छे। सुरेन्द्रनगर, पाटण, जामनगर, नर्मदा त्यां पर छेल्ला 24 कलाक में 20 जेटला पॉजिटिव केसों सामे आवी चुक्या छे। आ तरफ गीर सोमनाथ, मेहसाणा, नवसारी, पंचमहाल जिल्लाओं में 15 થી વધુ પોઝિટિવ કેસ છેલ્લા 24 કલાકમાં સામે આવ્યા છે। રેકોર્ડ બ્રેક રીતે ગુજરાતમાં આજ રોજ 1,000 થી વધુ પોઝિટિવ કેસ નોંધાયા। तो राज्यना तमाम जिल्लाओं में संक्रमण सतत वधतुं जई रह्युं छे। छेल्ला 24 कलाक में तमाम एवा जिल्लाओं के ज्यां जे आंकड़ा सामे आव्या छे। स्थिति पर नजर करिए अमदावादनी परिस्थिति के छेल्ला 24 कलाक में अहीं 199 पॉजिटिव केस सामे आव्या छे। आ तरफ सूरत में कि ज्यां सौथी वधु 298 पॉजिटिव केस साथे आंकड़ो हवे 10,200 ने पार पहोंच्यो छे। बीजी बाजु वडोदरा के ज्यां छेल्ला 24 कलाक में 75 पॉजिटिव केस साथे ज आंकड़ो हवे 3,500 ने पार पहुंची चुक्यो छे। बात करिए भावनगर नी, भावनगर में 24 कलाक में 38 पॉजिटिव केस साथे आंकड़ो हवे 1,000 पर पहुंचवा आव्यो छे। आ तरफ राजकोट में नवा 58 पॉजिटिव केस साथे आंकड़ो 1,000 ने पार पहुंची चुक्यो छे। समग्र रीते राज्य में आ प्रकार की परिस्थिति छे। पाटनगर, गांधीनगर के ज्यां नवा 31 पॉजिटिव केस साथे आंकड़ो 1,100 ने पार पहुंची चुक्यो छे। तमाम रीते आ जिल्लाओं में संक्रमण सतत वधतु जोवा मळी रह्यु छे। सौथी वधारे कुल केस नो आंकड़ो अमदावाद में सामे आवी रह्यो छे। नकली इंजेक्शन कौभांड में अमदावादनी वस्त्रापुर पुलिसे जेमनी सामे फरियाद थई छे तेवा 5 पैकी 4 नी अटकायत करी पूछपरछ हाथ धरी छे। आखो मामलो त्यारे सामे आव्यो के ज्यारे अमदावादना खानगी तबीब ने त्यां दाखल दर्दीना सगाने इंजेक्शन नी गुणवत्ता सामे शंका गई। आगामी समय में आ केस में अन्य सामे पण कार्यवाही थई शके छे। डॉक्टर देवांग था कि जो आ साल हॉस्पिटल में दर्दी की सारवार करता था तेमनी पासे आपता तेओ प्रथम दृष्टि एना जे बॉक्स ऊपर छे उत्पादक अने दवानू जे विवरण न होवाना कारणे एमने शंका करी अने खातरी करता आ असल टोसिलिझुमैब इंजेक्शन न होवाना कारणे तेओ आ दर्दी साथे तोड़ थयानू प्रथम दृष्टिए।
अमदावाद शहर की एक अनोखी चोरी की घटना प्रकाश में आई है। भेजाबाज चोरे शहर कोटड़ा विस्तार में अंदाजे 8 लाख की चोरी ने धोड़ा दिवसे बेखौफ अंजाम आप्यो, पण पोलीसे गणतरी कलाकों में तेने मुद्दामाल साथे झड़पी सफलता मेळवी। भेजाबाज प्रज्ञेश एकला हाथे एर कंडीशनर अने एलईडी टीवीना 7.70 लाख रूपयाना मुद्दामाल की चोरी करी पलायन थयो हतो। दुकानना व्यापारी ने चोरी की घटना की जाण थता तेणे पोलीस स्टेशन में फरियाद करी अने पोलीस तपास में सीसीटीवी केमेरा की तपास करता समग्र घटना पर्दाफाश कर्यो। अमदावाद क्राइम ब्रांचे रंगोली नगर ओवरब्रिज पास एक ऑटो रिक्शा में आवेली बे व्यक्तिओ ने 31 किलो गांजा साथ पकड़ा। ड्राइवर की सीट नीचे थी गांजा 15 पैकेट मळ्या, जेनी किंमत अंदाजे 10 लाख रूपया थाय छे। गईकाले पण अमारी क्राइम ब्रांचना पीआई चावड़ा साहेब अने तेमनी टीम ने चोक्कस बातमी ने आधारे सब्बीर हुसैन अंसारी अने आफताब ताहिर अली अंसारी बन्ने रहवासी गोमतीपुर नाव पासे थी एक चोक्कस बातमी ने आधारे रिक्शानी अंदर गांजो तेमनी पासे थी 31 किलो जेटलो गांजो तेमनी पासे थी मळी आवता टोटल 10 लाख रुपया जेटलो मुद्दामाल रिक्शा साथे बन्ने नी गई काले धरपकड़ करेल छे। आरटीई अंतर्गत प्रवेश प्रक्रिया की तारीखों जाहिर करने की मांग साथ अमदावाद वस्त्रापुर में डीईओ कचेरी खाते एनएसयूआईए विरोध दर्शाव्यो। कोरोना ना कारणे आ वक्त आरटीई अंतर्गत प्रवेश प्रक्रिया में विलंब थयो छे। बीजी तरफ शालाओं ऑनलाइन शिक्षण शुरू कर दीधु छे। एनएसयूआई की मांग है कि प्रवेश प्रक्रिया की तारीख जाहिर कराय कि जेथी जरूरियातमंद बाळकों ने एडमिशन मिली शके। आवेदनपत्र आप्युं सरकार ने कि ते आ मुद्दे थोड़ा विचारो अने दरेक वाली हित में विचारो, पण सरकार पेट में हजू सुधी ए बात घुसी नहीं, कारण के सरकार हजू सुधी कोई निर्णय नहीं लीधो, कोईपण एनी तारीख जाहिर करवा माटेनी कोई बात नहीं करी। अमारी मांगणी छे कि आरटीई नी तारीख सत्वरे जाहिर करवामां आवे, जेनाथी तमाम जे वर्गना वालीओ छे तेमने थोड़ी सानुकूलता मळी रहे। श्रावण मास शुरू थता ज अमदावाद कोर्पोरेशन ने हेल्थ टीमे फरसाण सहित दुकानों में चेकिंग हाथ धर्यू। शिंगोड़ानो लोट, चणानो लोट अने खांड सहित वस्तुओं बनावता एकमों पर दरोडो पाड़ी सैम्पल लेवानी प्रक्रिया हाथ धरी। कोविड केर सेंटर की बेदरकारी अनेक समाचार सांभळ्या। कोरोना की सारवार आपती हॉस्पिटलों की अनेक बेपरवाही जोई। आ बधानी एक नजर करिए एक पॉजिटिव अहेवाल पर। वैश्विक महामारी नो हाहाकार, कोरोना संक्रमण बन्यो पड़कार। कोरोना सामे अड़ीखम छे कोरोना वॉरियर्स। सात समंदर पार थी आव्यो धरियल वॉरियर। देशभर में कोरोना नो भय छे, आम थी लई खास सुधी तमाम चेहरा पर लॉकडाउन नी करच लियो, परंतु आ चेहरा पर हास्य छे। आ छे डॉक्टर हितेश पटेल। हितेश पटेल ना चेहरा पर सेवानी मुस्कान छे। वैश्विक महामारी कोरोना में जारे लोहीना संबंधों पण स्पर्श थी दूर राखवामां आवे छे, तेवा समय में डॉक्टर हितेश सिविल हॉस्पिटल ना कोरोना वोर्ड में स्मित साथे सेवा आपे छे। डॉक्टर हितेश पटेल आ सेवा आपीने सिविल हॉस्पिटल नो ऋण अदा करे छे। 1999 मां सिविल हॉस्पिटल ना विद्यार्थी रही चुकेला हितेश पटेल उच्च अभ्यास माटे परदेश गया हता अने त्यां ज प्रेक्टिस शुरू करी हती, परंतु कोरोना काल मां अमदावाद मां अटकी पड़ेला डॉक्टर हितेश पटेले मातृ संस्था सिविल मां रही कोरोना पीड़ितोनी सेवा नो निर्णय कर्यो। સિવિલ એક મારું એક કહેવાને કે એક મંદિર છે જેમાં મારો ગ્રોથ થયો છે, જેમાંથી હું સ્ટડી કરીને હું નીકળ્યો છું, એટલે એક મારું ઋણ છે કે ભાઈ હું
ગમે ત્યાં હું બહાર જો ગમે તેટલી મોટી પોસ્ટ પર પહોંચું તો મારે કંઈ સિવિલને મારે મારા તરફથી કંઈ આપવું છે અને એ જ રીઝનથી હું સિવિલમાં સેવા કરવા માટે. જ્યારે મેં સાંભળ્યું કે સિવિલમાં આવી રીતે 1200 વોર્ડની હોસ્પિટલ ઓપન થઈ છે અને ઘણા બધા પ્રોબ્લેમ ફેસ લોકો કરી રહ્યા છે, તો મારાથી બની શકે એટલે એ સેવા કરવા માટે હું આગળ આવ્યો છું. આવી પેન્ડેમિક સિચ્યુએશનમાં આપણે સાથે મળીને જો સિવિલનું આપણે જે ઋણ અદા કરીશું તો એનાથી બહેતર કંઈ નથી. આપણે ઘણી બધી પ્રેક્ટિસ કરી, ઘણા બધા પૈસા આપણે કમાવ્યા, પણ આ જે સિચ્યુએશનમાં જો આપણે સિવિલને કંઈ આપી શકીશું તો એ આપણને કહેવાય કે લાઈફ ટાઈમ આપણે એક મેમરી બનશે. વૈશ્વિક મહામારીના સમયમાં પોતાના વતન, પોતાના દેશવાસીઓ અને માતૃ સંસ્થા અંગે ડોક્ટર હિતેશ પટેલની ભાવના અંગે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ જેપી મોદી કહે છે. મે મહિનામાં હિતેશ આપણો અહીંથી અને 1999માં MBBS કરેલું છે અને એના પછી એ મેન્ટલ હેલ્થમાં એને સ્ટડી કર્યો હતો ઓસ્ટ્રેલિયા, અને પછી ત્યાં ટ્રોમામાં એને પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે 7 વર્ષ ભણીને, અને એ માર્ચમાં અહીંયા આવ્યો હતો અને પછી લોકડાઉનના કારણે એ ઓસ્ટ્રેલિયા પાછો નહોતો જઈ શક્યો. એટલે એ મે મહિનામાં મને મળવા આવ્યો હતો કે સાહેબ આ એક મંદિર છે જ્યાંથી આપણે આટલા બધા મોટા થયા છીએ અને સિવિલ જે રીતનું દર્શાવવામાં આવે છે એવી પરિસ્થિતિ છે નહીં, અને મારે અહીંયા વોલન્ટિયર તરીકે સર્વિસીસ આપી છે, તો અમે એને ડૉક્ટર હિતેશ પટેલને એલાવ કર્યો અને એ દિવસથી આ દિન સુધીને અત્યારે બી એ સર્વિસીસ આપી રહ્યો છે. અત્યારે નોડલ ઓફિસર તરીકે ત્યાં કામ કરી રહ્યો છે 1200 બેડમાં કોઓર્ડિનેશનનું. કોરોનાની ભયાવહ સ્થિતિથી ચોતરફ ફફડાટ છે. કોરોના સામે લડી રહેલા અનેક તબીબો શહીદ થયાનું સામે આવી રહ્યું છે. તેવામાં કોરોના દર્દીઓ સામે શક્તિમાન સમાન ડોક્ટર હિતેશ પટેલને સલામ છે. સિવિલ હોસ્પિટલ કોઈક ને કોઈક બેદરકારીથી હર હંમેશા સપડાતી હોય છે, પરંતુ આ કોવિડની અંદર જો વાત કરીએ તો એક સારી એવી બાબત સામે આવી છે કે સિવિલ હોસ્પિટલમાં જ અભ્યાસ કરતા એક ડોક્ટર કે જે ઓસ્ટ્રેલિયાથી પરત આવ્યા હતા, પરંતુ સિવિલ હોસ્પિટલની જે બેદરકારી હતી તેને કારણે તેઓ અહીંયાથી ભણીને ગયા હોવા છતાં પણ સિવિલ હોસ્પિટલમાં કોવિડની મદદ માટે તેઓ સામે આવ્યા હતા અને સિવિલ હોસ્પિટલમાં કોવિડ જે પેશન્ટ છે તેને છેલ્લા 3-4 મહિનાથી તેઓ સેવા આપી રહ્યા છે. એટલે કે જે રીતે બેદરકારીના કિસ્સા સામે આવતા હોય છે, પરંતુ સિવિલ હોસ્પિટલની અંદર એક સારો કિસ્સો પણ જે છે તે સામે આવ્યો છે. કેમેરા પર્સન શૈરત છીપા સાથે બ્રિંદા રાવલ, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિતના આગેવાનોએ વિકાસનો આશાવાદ વ્યક્ત કર્યો. તો બપોરે 12:39 વિજય મુહૂર્તમાં ભાજપના 13મા પ્રદેશ પ્રમુખ પદે નવસારીના સાંસદ સીઆર પાટીલે પદભાર સંભાળ્યો, ત્યારે પૂર્વ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીએ નાળિયેર અને ચૂંદડી આપી પાટીલને નવું સુકાન સોંપ્યું. શ્રાવણ મહિનાનો પ્રથમ દિવસ 12:39 વિજય મુહૂર્ત, શ્રીફળ ચૂંદડીના શુકર, ગુજરાત ભાજપમાં 13મા સુકાની, ભાજપના નવા સારથી સીઆર પાટીલ. પવિત્ર શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે મંગળવારે બપોરે 12:39 વિજય મુહૂર્તમાં ભાજપના 13મા પ્રદેશ પ્રમુખ પદે નવસારીના સાંસદ સીઆર પાટીલે પદભાર સંભાળ્યો. મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, રાષ્ટ્રીય સહ સંગઠન મહામંત્રી વી સતીશની ઉપસ્થિતિમાં સીઆર પાટીલે નવા હોદ્દાનો ચાર્જ લીધો. વિદાય લેતા પ્રમુખ જીતુ વાઘાણીએ શ્રીફળ ચૂંદડીના શુકન સાથે નવનિયુક્ત સીઆર પાટીલને પદભાર સોંપ્યો. આ પ્રસંગે પાટીલે રાજ્યભરના સંગઠન અને સરકારના પ્રતિનિધિઓને અનુસરવા માટે 197 સૂત્રો જાહેર કર્યા. આ 197 સૂત્રો સીઆર પાટીલે વર્ષો સુધી રાજકારણ અને સંગઠનમાં કામ કર્યા બાદ એકઠા કર્યા છે. જે કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની જે યોજનાઓ છે અને લાભાર્થીઓ સુધી લઈ જઈને એના દ્વારા કાર્યકર્તાઓને પણ સક્રિય કરવા અને લાભાર્થીઓને લાભ અપાવવાનો પણ સફળતાપૂર્વક પ્રયત્ન, જેના કારણે 24 વર્ષથી તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે જ અને હજુ પણ કોંગ્રેસ કોઈ જગ્યાએ ઉભી થવાની કોઈ નજીકના ભવિષ્યમાં શક્યતા નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી એટલી હજુ મજબૂત થાય અને વધુ સક્ષમતાથી લોકો માટે કામ કરી શકે એવા એક હેતુ સાથે અમે આગળ વધવા માંગીએ છીએ. સીએમ રૂપાણીને સારથી પર છે વિશ્વાસ. સીઆર પાટીલ સર કરશે વિજય સોપાન. ઉપમુખ્યમંત્રી નીતિન પટેલને પણ છે પાટીલ પર વિશ્વાસ. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પાટીલના નેતૃત્વમાં ભાજપ નવા વિજય સોપાન સર કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે પણ નવા પ્રમુખ પાટીલના વડપણ હેઠળ
સૌ ખભે ખભા મિલાવીને ભાજપ અને સત્તાને વધુ આગળ લઈ જશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના પ્રદેશ અધ્યક્ષ તરીકે સી આર પાટીલે પદગ્રહણ ચાર્જ સંભાળી લીધો છે. સમગ્ર ગુજરાતના આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો છે. સી આર પાટીલ ભારતીય જનતા પાર્ટીના જનસંઘ વખતથી કાર્યકર્તા છે, વર્ષોથી સંગઠનનું કામ કર્યું છે, વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના વિકાસમાં દક્ષિણ ગુજરાતમાં એમણે મહેનત કરી છે. પૂર્ણ ભરોસો છે કે એમના નેતૃત્વમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રગતિ કરશે. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેશનની ચૂંટણીઓ પણ અમે ખૂબ સારી રીતે જીતીશું અને 2022ની વિધાનસભામાં પણ 7મી વખત ભારતીય જનતા પાર્ટીની સરકાર પણ બનશે. વૈશ્વિક મહામારી કોરોના, સરકારી ભરતીઓ માટે આંદોલન, પેગ્રેડ મુદ્દે શિક્ષકોમાં અસંતોષ સહિત અનેક મુદ્દાઓ છે. તેવામાં ભાજપના નવા સારથી પ્રદેશની તમામ સમસ્યાઓ સામે મજબૂત નેતૃત્વ કરશે તેવો આશાવાદ સેવાઈ રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. સુરતના પૂણા ગામના કોરોના પોઝિટિવ રત્ન કલાકારનો વિડીયો વાયરલ થયો છે. હરસુખ વાદમસીએ વિડીયોમાં પોતાની વ્યથા ઠાલવી છે. તેઓએ વિડીયોમાં કહ્યું છે કે અહીં નથી બેડ સાફ થતા કે નથી કોઈ દર્દીને જોવા આવતા. તેઓ 17 તારીખે સ્મિમેર હોસ્પિટલમાં દાખલ થયા છે. અને યાદ કરી દે કે ભાઈ જો અહીંયા તમને શું સગવડ છે, શું આ છે, તમને જાહેર કરજો એવા પ્રલોભનો બતાવે. આજે હું ત્રણ ચાર દિવસથી સતત તેમનું પીડું છું. દિશાને નથી કોઈ ભાર લેતું, કોઈ સંભાળ લેતું, અને એવા આશ્વાસનો આપી આપીને વિયા જાય છે. વહેલામાં વહેલી તકે મને કાંઈથી ઉગારો, નગર હું મરી જાય. મારે જે આ છોડી અને વિનંતી છે. સુરતમાં કોરોનાનો કેર યથાવત છે. કોરોનાના કેસમાં સતત વધારો થતા લોકોને સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે, તેમજ માસ્ક પહેરી કોવિડના નિયમોનું પાલન કરવા સૂચન અપાયું છે. લોકો એવા છે જેમને ઇમ્યુનિટી નબળી છે, એટલે એ નબળી ઇમ્યુનિટીના કારણે આ સંક્રમણ ઓલરેડી વધશે. લોકો તકેદારી પણ ઓછી રાખે છે, એટલે એ પણ જરૂરી છે. લોકો જે સરકારની ગાઈડલાઈન છે એ પ્રમાણે ધ્યાન રાખે અને આપણા ઘર વડીલ કે બચ્ચાઓની કઈ રીતે સાઠ સંભાળ રાખે એની રાખવાની જરૂર છે. તંત્ર એની રીતે કામ કરી રહ્યું છે, કરે છે, કરશે, પણ લોકો જાગૃત નહીં રહે તો પ્રોબ્લેમ લગભગ વધશે એવું લાગે છે. યોગદાન બી આપી રહી છે, પર એમાં પબ્લિકને, જનતાને, ગવર્મેન્ટને સાથ આપવો જોઈએ, સપોર્ટ આપવો જોઈએ, માસ્ક પહેરવું જોઈએ, પ્લસ સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવું જોઈએ, ભીડભાડવાળી જગ્યામાં ઓછું જવું જોઈએ, જેથી આપણે સંક્રમણને અટકાવી શકાય. આપણે અમુક જગ્યા જોઈએ છે કે ભાઈ ટોળાને ટોળા લોકો ભેગા થાય છે, પણ એવું થવું ના જોઈએ. લોકોએ આમાં સૌથી વધારે સતર્કતા રાખવાની જરૂરિયાત છે. એનું કારણ એ છે કે જે વ્યક્તિ, જે પરિવારનો જે કમાઉ વ્યક્તિ છે અને એમના જે વડીલ છે, એમના જે બચ્ચાઓ છે, એમને ખાસ વિશેષ ધ્યાન રાખવું જોઈએ. એ વડીલને અને બચ્ચાઓને ઘરમાં જ રહેવું જોઈએ અત્યારની પોઝિશનની અંદર તો. અને જે વ્યક્તિ પોતે મહેનત કરીને નાયક જનનાયક છે એને એ હિસાબે કામ કરવું જોઈએ. કોરોના કાળમાં સરકારે ધાર્મિક પ્રસંગો પર પ્રતિબંધ મૂક્યા છે, ત્યારે સુરત પોલીસ કમિશનર તરફથી પ્રજાને ધાર્મિક તહેવારો પણ ઘરે જ રહેવાની અપીલ કરવામાં આવી છે, જેમાં દશામા અને જન્માષ્ટમીના તહેવાર પર જાહેર ઉજવણી ન કરવાની અપીલ કરાઈ. સાથે જ ગણેશ ઉત્સવ દરમિયાન જાહેર ગણપતિ મંડપોનું આયોજન ન કરવું અને ભીડ ન કરવી જેવી અપીલ કરવામાં આવી છે. આ ઉપરાંત લોકોને 2 ફૂટ કે તેનાથી નાની ગણેશ પ્રતિમાનું ઘરે સ્થાપન કરી પૂજા કરવાની અપીલ કરાઈ.
રાજકોટ શહેરમાં લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરતું એક બોગસ તબીબ પોલીસ ઝડપી પાડ્યો છે. બોગસ તબીબ એકાદ વર્ષથી નહીં પરંતુ 10 વર્ષથી લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યો હતો. પોલીસને બાતમી મળતા ગોંડલ રોડ પર આવેલા આ ક્લિનિક પર તપાસ કરતા ભાંડો ફૂટ્યો હતો. આરોપીએ પોલીસ તપાસમાં કબૂલ કર્યું કે તેની પાસે નથી કોઈ ડિગ્રી. પોલીસે દવાનો જથ્થો કબજે કરી આગળની તપાસ હાથ ધરી. જે ગુલાબનગર શેરી નંબર 2 માં ઓમ ક્લિનિક નામે નામ ઓમ ક્લિનિક કરીને દવાખાનું ચલાવતો હતો, જેની પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી કે આધાર હતા નહીં, તેમ છતાં પણ તેઓ એલોપેથી દવાઓની પ્રતિનિધિ આવતા ગ્રાહકોને પેશન્ટોને એલોપેથી દવાની સારવાર આપતો હોય, જેથી કરી તેમની સામે આઈપીસી કલમ 419 તથા મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ 30 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. રાજકોટમાં મનપા કચેરી ખાતે સફાઈ કામદારોની ભરતી મુદ્દે હોબાળો થયો. અરજી આપવા આવેલા સફાઈ કામદાર ઉમેદવારોએ ફોર્મ આપવા મુદ્દે હોબાળો કર્યો. ભરતી માટે 300થી વધુ અરજદારો કચેરી ખાતે ઉમટ્યા. મોટી સંખ્યામાં લોકો અરજી કરતા કચેરી ખાતે એક જ કર્મચારી હોવાથી ઉમેદવારોની ભીડ લાગતા સોશિયલ ડિસ્ટન્સ પણ ખોરવાયું. ફોર્મ ભરવા કતારો લાગતા અરજદારોની મુશ્કેલી પડી. ભાજપના 3 સભ્યો આવતીકાલે રાજ્યસભાની સાંસદ તરીકે શપથ લેશે. રાજ્યસભાની ચૂંટણીમાં નરહરી અમીન, રમીલાબેન બારા અને અભય ભારદ્વાજ શપથ લેશે, જેમાં મંતવ્ય ન્યૂઝની ટીમે અભય ભારદ્વાજ સાથે ખાસ વાતચીત કરી. આવતીકાલે રાજ્યસભાની શપથવિધિ છે ત્યારે આપણી સાથે અભયભાઈ ભારદ્વાજ છે, એમની સાથે વાત કરીશું. અભયભાઈ, શું કહેશો? આવતીકાલે શપથવિધિ છે, કેટલી ખુશી છે? આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને આદરણીય અમિતભાઈ શાહ અને અમારા જયપ્રકાશ નડ્ડાજી, એ જ રીતે એ સમયના જીતુભાઈ વાઘાણી અને વિજયભાઈ રૂપાણી, એ બધા જેને મોવડી મંડળ કહેવાય, એ બધાએ જે વિશ્વાસ મૂક્યો ને એના પરિણામ સ્વરૂપ 19 જૂને કોંગ્રેસનું ભાવિ સીલ થઈ ગયેલું છે. 19 જૂન પછી કોંગ્રેસ માટે ગુજરાતમાં કોઈ તક જ નથી. જે પ્રકારે 3 સીટો ટીમ ગુજરાત ભાજપની જીતીને લઈ આવી. રાજ્યસભાની ચૂંટણીમાં વિજયી ઉમેદવારો આવતીકાલે કાયદા અને વિધિના શપથ લેશે, ત્યારે રાજ્યસભાની ચૂંટણીમાં વિજયી થયેલા કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે તેમના રાજકીય સાથીઓ અને મતદાતાઓનો આભાર માન્યો. મારા શુભેચ્છકો, મારા મિત્રો, કોંગ્રેસ પક્ષનું મોવડી મંડળ, મારા કાર્યકર્તાઓ, કોંગ્રેસ પક્ષના નેતાઓ, સન્નિષ્ઠ ધારાસભ્યશ્રીઓ મારા પક્ષના અને અનેક ગુજરાતીઓની કંઈ ને કંઈ મારા માટેની શુભકામનાઓ, પ્રાર્થનાઓ અને ભાવનાઓ રહી છે, એના કારણે મારી આ સફર રહી છે. ત્યારે હું આ તકે એ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે આપને કોઈ એવો મુદ્દો લાગતો હોય જનહિતનો અને આપને લાગતું હોય કે આ રાજ્યસભામાં ઉઠાવવું જોઈએ તો આપ જરૂર મોકલજો. મારા સન્નિષ્ઠ પ્રયત્નો રહેશે, જો એ નિયમોથી સુસંગત હશે અને રાજ્યસભામાં ઉઠાવી શકાય એમ હશે તો જરૂર આપના એ મુદ્દાને રાજ્યસભામાં ઉઠાવવાનો હું પ્રયત્ન કરીશ. રાજ્યમાં કોરોના કાળનો લાભ ઉઠાવી નકલીનો કાળો કારોબાર કરનાર ધુતારાઓ સક્રિય થયા છે. વડોદરા પોલીસે નકલી સેનિટાઈઝર બનાવી લોકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકતા ગોરખ ધંધાનો પર્દાફાશ કર્યો છે. વડોદરાની સમા પોલીસે અનિલ મિત્તલ નામના શખ્સને નકલી સેનિટાઈઝ બનાવવાના સાધન સામગ્રી સાથે ઝડપી પાડ્યો. શહેરના ન્યૂ સમા રોડ વિસ્તારમાં અભિલાષા પાસે આવેલ અંકુર રેસિકમ પ્લાઝાની મેગા કોસ્મેટિક નામની દુકાનમાં નકલી સેનિટાઈઝર બનાવવાનો કાળો કારોબાર ચાલી રહ્યો હતો. બાતમીના આધારે દરોડા પાડી પોલીસે 400 લીટર કેમિકલનો જથ્થો કબજે કર્યો. આ ઉપરાંત સેંકડોની સંખ્યામાં બેરલ, કેરબા, બોટલો, ડોલ તેમજ પાઇપો સહિતનો જથ્થો ઝડપી પાડ્યો. આ તમામ ચીજવસ્તુઓનો ઉપયોગ કરી અહીં નકલી સેનિટાઈઝરના રિફિલિંગનું કામ મોટા પાયે ચાલી રહ્યું હતું. પોલીસે દુકાન અને ગોડાઉનના માલિક અનિલ મિત્તલની ધરપકડ કરી લગભગ 7 લાખ રૂપિયા ઉપરાંતની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો. અગર કોઈ મંજૂરીએ ડુપ્લિકેટ સેનિટાઈઝર બનાવવાનું એક પંચિલ સોસાયટીમાં એક ગોડાઉન આવેલ છે, એટલે અંકુર રેસિકમ પ્લાઝમા ખાતે એમનું ગોડાઉન છે.
ત્યાં જઈને પોલીસે ચેક કરતા એમની પાસેથી જરૂરી ડોક્યુમેન્ટ માંગતા જે એના ઓનર છે અનિલ ત્રિલોકચંદ મિત્તલ કે જેઓની પાસેથી એની પૂરતી ડોક્યુમેન્ટરી અમે માંગતા તેઓએ પ્રોડ્યુસ નથી કરી શકેલા। कोरोना महामारीनी असर मंदिरों में जोवा मळी। मंदिर में पुष्प बेलीपत्र अने प्रसाद अर्पण करवानी मनाई छे। त्यारे अमदावाद शहरना मणिनगर विस्तार में आवेला माणिकेश्वर महादेव खाते शिवजी ने अनोखो प्रसाद अर्पण करवामां आव्यो। एक शिवभक्ते शिवजी ने 1008 सर्जिकल मास्क अर्पण कर्या अने मंदिर में आवता तमाम शिवभक्तों ने सर्जिकल मास्क प्रसादी रूपे आप्या। एनएच गाइडलाइन ने ध्यान में राखी और प्रसादी स्वरूपे मंदिर में खूब सुंदर आयोजन करवामां आव्युं के भक्तों ने एक पोताना स्वास्थ्य की चिंता करवा माटे मास्कनुं वितरण करवामां आव्युं छे। एटला माटे आ भगवान ने पण श्रावण मास निमित्ते आपणे प्रार्थना करीए छे के आ कोरोना महामारीमांथी जल्दी आपणे मुक्ति आपे। श्रावण मास जे शुरू थयो ए निमित्ते सरकारनी गाइडलाइन प्रमाणे जे पण व्यवस्था करवानी होय छे ए बधा साथे अमे आजे भक्तोने अने आवता दर्शनार्थियों ने विनंती करीने ए पण कहीए छे के भगवान शिवना दर्शन करो। दूध पाणी अने एनो केवल अभिषेक थशे, बीजी कोई वस्तु चढ़ावामां आवशे नहीं। आ साथे ज मेट्रो न्यूज में हाल बस आटलू ज। रजा आपशो, नमस्कार।